લસણીયો ભીંડો બનાવવા માટે આપણે સૌથી પહેલાં મસાલો તૈયાર કરવાનો છે। તો અમે 15 થી 20 કળી લસણ લીધું છે, અડધી ચમચી મીઠું, અને હવે આને ખાંડી લેવાનું છે અને એકદમ સરસ ઝીણું ખાંડી લઈશું। અને આ પથરામાં જે લસણ ને મસાલો તૈયાર કર્યો અને એનો સ્વાદ કંઈક અલગ જ હોય, એવો તમે મિક્સરમાં પેસ્ટ બનાવો તો એવો ના આવે। તો લસણ આપણું આ ખંડાઈ ગયું છે અને હવે આપણે આમાં બધા મસાલા નાખવાના છે। અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, અને તીખો બનાવવાનો છે તો 2 ચમચી મરચું લેવાનું છે। થોડું પાણી નાખશું આપણે એટલે મરચું સરસ આપણું મિક્સ થઈ જાય। અને હજી આને થોડું ખાંડી લઈશું કે આને એક રીતે કહીએ ને ગામડામાં તો લસોટી લીધું કહેવાય કે લઢી લીધું કહેવાય આને। તો આ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આને આ રીતે ખાંડશું આપણે। તો આ જો સરસ મિક્સ થઈ ગયું છે। હવે આપણે બધો જ મસાલો ભેગો કરી લઈશું એટલે ભીંડા ભરવામાં આપણે આસાની રહે। મસાલો સરસ ભેગો કરી લીધો હોય તો આ રીતે જ હાથેથી આપણે મસાલો ભેગો કરી લેવાનો એટલે સરસ એકદમ બધો ભેગો થઈ જાય। અને આપણે આ એકદમ દેશી રીતે ભીંડો બનાવવાનો છે એટલે કોઈ પણ વધારાના કાંઈ મસાલા નહીં નાખીએ, એકદમ વિલેજ સ્ટાઇલ દેશી મસાલા। તો હવે આ ભીંડા ભરી લઈશું અને હાથેથી જ આ રીતે ભરવાના એટલે સરસ મસાલો ભીંડાની અંદર ભરાઈ જાય। તો એક એક કરીને બધાય ભરી લઈશું। અને શું તમે પણ આ રીતે ભીંડો બનાવો છો કે નહીં કમેન્ટમાં કહેજો। હું તો આ રીતે જ લસણીયો ભીંડો જ બનાવું છું કેમ કે આ રીતે બનાવેલો ભીંડો બહુ ટેસ્ટી બને છે અને મારા ઘરમાં તો બધાય આવો ભીંડો જ પસંદ કરે છે, એકદમ સિમ્પલ અને તો પણ ટેસ્ટી બને છે। ઘણા લોકો ચણાનો લોટ નાખતા હોય છે કે સિંગદાણા નાખતા હોય છે, પણ આપણે એવા કોઈ પણ મસાલાનો ઉપયોગ નથી કરવાનો। તો પણ તમે જોજો કે કેટલો સરસ ભીંડો બનીને તૈયાર થાય છે। અને આ ભીંડા સાથે જો બાજરીનો રોટલો હોય તો એની મજા જ કંઈક અલગ હોય છે। એટલે અમારા ઘરમાં જ્યારે પણ આવા ભીંડા બનાવો એટલે બાજરીના રોટલા તો હોય જ। તો આ બધા જ ભીંડા મેં ભરી લીધા છે અને હવે આનો વઘાર કરવાનો છે। એક તો પહેલાંમાં આપણે 3 ચમચી તેલ લઈશું, તેલ વધુ ઓછું તમે નાખી શકો। અડધી ચમચી રાઈનો વઘારામાં બહુ સરસ લાગે છે। 1 ચપટી હિંગ અને 3-4 કળી લસણ, અને હવે ભીંડા નાખી દઈશું। અને હવે લસણની ચટણી જે વધેલી છે એ પણ નાખી દઈશું અને હવે આને હલાવી લઈશું, બધું મિક્સ કરી લઈશું। અને થોડી વાર માટે આપણે તાપ થોડો ફૂલ રાખીશું અને બધું મિક્સ થઈ જાય 2-1 મિનિટ પછી આપણે આનો તાપ ધીમો કરી દઈશું। અને પછી ભીંડા જ્યાં સુધી પાકી ન જાય ત્યાં સુધી આપણે તાપ ધીમો જ રાખવાનો છે। આ ભીંડા જેમ ધીમા તાપે પાકશે એમ એનો ટેસ્ટ બહુ સરસ આવશે અને મસાલો પણ સરસ પાકી જશે બધોય, એટલે ધીમા તાપે જ થવા દેવાના છે। હવે આને ઢાંકીને 10 મિનિટ પાકવા દઈશું। 10 મિનિટ થઈ ગઈ છે અને ભીંડા બનીને તૈયાર છે। આને તમે બાજરીના રોટલા સાથે અથવા રોટલી સાથે સર્વ કરી શકો છો।